દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો બત્રીજાને મુહૂર્ત કઢાઈ દીધું છે. ઠેઠ લગન ની તારીખ આવી જઈ છે. કંકુત્રીઓ સપાઈ જઈ પણ ખોમી એટલે રાશી છે કે એના કાકાનું અને એની કાચીનું નામ તો લખ્યું નહીં. ઈયો જાય છે એના વિવાહ હું જોઉં છું. અમન તો સંભાળતા નહીં. અને પેલો ગામનો પાડો એનું નામ પેલા લખ્યું છે. અમે નહીં લે તારા કાકો નહીં, અમારું નામ ના લખવું પડે, પણ આ તો નામ જ લખતા નહીં. એટલે હું કોઈ અમન તમે વહવાયા ગણો છો? અમે એમ તો વિવાહમાં જવા જેટલા 100 જોડ તો મીએ લુગડો શિવરાયો અને ડોશીને તો 5 જોડ તો ઘાઘરા શિવાર્યા. કહું તું તાર કૂદ પહેરીને કૂદ. આ ડીજે એકડ વાગે અને ઘેર નાચે છે. વિવાહમાં તો જવું નહીં. આ રણ ગામનો પાડો એનું નામ લખ્યું છે. અમારું તો ચોય ખૂણામાં નામ નહીં. જો ખૂણા હોય ને તોય વિવાહમાં જોય, પણ ચોય નામ જ નહીં. હું વિવાહમાં જાય? આ કેટલો હરક હતો એના લગ્નમાં જવાનો, પેલા એની જોનમાં જવાનો. આ વસો હોમો પણ એ હું સાઈડમાં થાય, હું સાઈડમાં થઈને હેડો જાઉં. કાલભાઈ તમે ઘરે જાતો તો હું તો હેડ હેડ ના કે લાફો લોબો કરી નાખ્યો. મગજ ખરાબ છે. શું થયું લે શું થયું? હું થયું એટલે હું થયું એટલે અરે પણ હું થયું એમ તો કે યાર લાફાના મેલે એમને તો કહી દીધું હું નહીં થયું એમ કે. ચમ એટલે મેં શું કરી નાખ્યું? એટલે હું તારો ભાઈ નહીં, સી જ નથી તારા છોકરાનો કાકો નહીં, સી તાર પાસ નોમ ચમ નહીં કંકુત્રી. કાલે કીધું લે? મેં જોઈ સાલે કોને કીધું નહીં. અલે પેલું નામ તારું છે ગધેરા, ખબર નહીં પડતી તને? જતો રહે લેવો ખાલી ખોટું મગજ ખાય નહીં. નોમ નહીં લે મને ખબર છે. કાલભાઈ હા. નામ છે પેલું જ નામ તમારું જ છે. પેલું નામ પેલો ગામનો પાડો રે ને એનું છે. એક વાત કહું તમને, હા. તમે ભણવા ગયા નહીં તો તમને જેટલા ખબર પડી કે નામ મારું નહીં. એટલે હું નહીં ભણે પણ તારી ભાભી નહીં પેલી ડાચણ જેવી એ ભણેલી છે 12મું. કારું બધો નામ લખાયા. અને એક વાત કહું, આ બૈરો હોય ને તો લડાઈ મારશે તો કીધું જો. મારા બૈરામ ને બીજો નો બૈરામ ઘણો ફરક છે. કદી ના ફરે રહી. અરે પેલું નામ બાપા તારું લખ્યું છે, બીજું નામ ભાભીનું લખ્યું છે. એ તો મને ના પાડે છે. આમ લાઈન છે નામ લખ્યું એ વાત સાચી, પણ એ મને કે છે વિવાહમાં આપણે આવવાનું નહીં. તમે તાર પહેણાઈ દેજો તમારા છોકરાને. આવું ના ચાલે કાલુભાઈ. તમે તો કે તો પગે પડવું યાર. પગે પરવાન ચો આવે છે? સપાય બીજી કંકુત્રી. તાણા હું આવ્યો ને કની આવું. નામ જ તારું લખ્યું છે. હા આવ્યો જો આનું નામ પેલું છે, જોયું છે અમે. લઈ જા જોનમાં તું તારું આનું નામ પેલું છે તે. એ એટલે ભૂભરો લુગડો પહેર્યો છે ભગત. તે હું પજે લાગતો તો ધોળીને આવ્યો તો જોવા. પગે લાગતો તો હું મને કે મારું નામ લખ્યું નહીં કે કંકુત્રી. આવું તું ગયો. અલે હા એકલીએ ભણે છે. પહેલા હું મથાળો તારું નામ છે. મારી ડોશીએ જોયું છે ને એ ભણેલી છે બરોબર. એને કીધું છે કે આપણું મારું એ મારી ડોશીનું નામ નહીં. પણ ડાબુ તો ચોખ્ખર પણ ના પા હું કરવા આમ કરી છે. કુતરીમાં પેલું નામ તારું લખાયું છે. સરપા કુતરી ના કરશો, કંકુત્રી ગયો. કંકુત્રી જ કીધી શકે. એ છે કુતરી વળી કંકુત્રી લે. આ બધો નાટક છે. ના હોય તો પડી રહેવા દે. હું અંગાત આવ્યો તો છોકરો પરણીતા હ. પણ ગમે તે તો મારા ભાઈ ના કહેવાય, લઈ જવો પડે. પણ હું છો ના પાડું છું. આવો તો લેતો જાય ના આવો તો. તમે કંકુત્રી જોઈ હતી? અલે કોઠો હું બનાવ્યો છે ને. ઓર નામ પેલું નતું કોઈ? બતાવો મને કંકુત્રી, હું જોઉં પછી કહું તમને. એવું તારતો નહીં આવી? ના જાવ કે જોઉં છું ચિયો આવે છે વાહમાં પહેણાવા છોકરો. રવા દે પડી રહીએ પછી નહીં પછી પેલી ડાળનો રહોય પાડે એવું. નાકામ જ બેહી રહું લાકડી લઈને આવે ને ભાજી નાખું. હું કઉ છું અરે કંકુત્રી તેલ પીવા જઈ દિવાળી તો ભાઈ સાથે નોમમાં છો. તારો કોઈ નોમમાં હું કોઈ કરવાનું છે? નોમ ના આવ્યું હોય તો હમણાં એવાનું નામ ના લખ્યું હોય મારા છોકરાના અવસરમાં તો એ ચેવારી હોય. અલે એ તો બરોબર છે, પણ બે ભાઈ લડતા હોય ને અમાર જેવા પેલા એ થતા હોય એટલે કઉ છું જતો રહો અંગાત. હજી હવેળો છે મારા આબુ નહીં સરપંચ બરોબર. તું તાર કંકુત્રી લઈને ઘેર આવજે. જોઈશું નામ અશા તો આવશું ને કોઈ નહીં. એટલે હું મારો છોકરો પહેણા છે હું કંકુતરો લઈને તારા ઘેર આવું લે તો પહેણાઈ દે. ના ના ફોજીમાં ઘેર આવજે. ઈકમ બતાવી દેવું કંકુત્રી. એ ભગત ગરજ તારા છે મારા નહીં. હું કરવા તાર ઘેર આવું? મોટો થઈ ગયો ને પણ તારા ઘરનો પણ વધારાનું મગજ મારી કરે ને પછી કશું કેવું નહીં પછી મારે. બોલ કા બોલ ખબર પડે. તમ ચોટા છે હું કહું છું ખબર કોઈ કેવું નહીં. ફોજી આવી જજો. હું નહીં આબાન ભગત કંકુતરી લઈને આવજે. અલે ભગત હું તો કહું છું પડી રહેવા દે. હું નહીં અંગાત. કશો વાંધો નહીં પહેણાઈ દેજો જઈને તાર. હું એ જોઉં છું કેવા પહેણાવો છો. હું તું જોન જશે
હું જોઉં છું ચિયો વાહનો આવા છે મોહનથાળ ખાવા હેડ હેડ કે તો નકમરો બેટા ઘેર યાર. પેલી ઘોડી પર બેહા તો ઘોડીના ટોટિયામાં ભરી નાખું. તું હેડ ને પછી હવે તો આવું નતું કહેવાનું યાર તાન સરપંચ ખોડ વગર ચા મોય લાગે ને એમ ભય વગર અવસર અધૂરો લાગે આખો હું ધક્ક મરાવા તાણ અવસર અધૂરો નાવો તો ધા બે ઘોડા લઈ જાવ તે નાવો તો મોટા ભાઈને ઘોડે ચડાવી લાય પછી એના એમ કોઈ હાથીમાં બેહારો તો હાથી પડી વરઘોડું કાઢવું પડે યુવાનું તારાથી તો તારા ઘેરથી કાઢી છે આવું બોલ્યો હોત ને તારો ભાઈ તો બે લમણો ની ઘસી નાખ તારા ઘેરથી તો હાચું વાત છે હેલો ઘેર ચા મેલ્યો છે એલાચી એ નાખી પછી ઘર ઓમ છે કે ઓમ છે એમથી જઈને આવે આમ જવાનું છે પેલો પહતો હોય તો હેડો હેડો કરતું જૂના ક્યાં જવાનું છે હેલો અમને માં તો મગજ કામ કરતું નહીં હું કઉ છું મગજ કોમ નહીં કરતું ને ના તે નાવો તો બે ઝટકા લઈ આવ પાર આવે અત્યારે તો ઝટકા લેવા જાય ટાઈમ જ નહીં આવું મારા છોકરો ને મોટો એ વખત ડખો પડ્યો તો આ પડી રહ્યો ભાઈ જાણો હજીએ એ હળો ખાટલા પણ કદી નહીં કહેવા જો કે ભાઈ કેવું છે ના હોય હાથ દળપ નહીં આખો વર પડી રહે ઓ તો એક માળે ને તેલ મળે તો મારે શું કરવું પછી તાન અરે નહીં કીધું પડી રહે એવા ભાઈ હાથ દાડા પડી રહે આપણા કેટલા ટકા મોહનતાર ખાવો હોય ને તો પછી થાળી લઈ ને લાઈનમાં આવવું પડે નકર ઘેર ઊંઝા મોહનતાર તો મોહનતાર પણ પેલા કૂતરોના ચાટમાં ભાતય ના આવતી પછી પણ દાળી પીવાના મને ખબર નહીં યુવાન હજુ તો હેટ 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 તું હેટ જો મોરતા ને હેલો કે તમે જલ્દી પર પેલો ભાઈ ગુંકરાવતો તો એ વખત તો આવડું મોટું પેલા કૂતરા જેવડું થઈ ગયું તું મારી ડોશી કદી જુઠ્ઠું બોલે કંકુત્રીમ નામ નહીં ગામના બધા કોઈ નામ છે એ બીજાનું નામ હશે અને મારું નામ લો છે મારે શું કરવાનું વિવામ જવું કે ના જવું અરે કાળભાઈ મોઢું તમ પેલો જૂતો જેવું તૂટી ગયેલો કરીશ શું કરું કે કંકુત્રીમ નામ જ નહીં મારું અલે હવે જો એટલા માટે જ હું આવ્યો હતો તમારું નામ તો કંકોત્રીમ છે નહીં નહીં ને આ ગામના બધા એમ કહે છે પેલા સરપંચ ને એક પહેલું નામ તારું છે પણ મારી ડોશી રહી ને ભણેલી છે એમ કે છે કે નામ તારું તમારું એ નહીં કે મારું એ નહીં એમ કે છે અને ભોડાડિયાનો પહેલું નામ છે પહેલું એ તો ખબર છે મગન મને અરે ભોડાડ શિકારીનો હગ્ગો પૈસા ખું તું શેટી પડતો લાગી એવું જ લાગે છે ઘરમાં ગાલી મેલી છે એને એટલે તારું નામ લાશ્યું નહીં એ તો હું જોઉં છું ને કોણ જાય છે એના વિવો મારું નામ નહીં ને તે કોઈ જવા જ ના દઉં બધા ઈકાન તો કેવું હશે ખબર હે? કોણ ભાઈ હશે જ નહીં કારણ કે પેલો ભોડાડ જ ભાઈ લાગે ખાલતો વાત સાચી એનું નામ લખ્યું એટલે રોજ ભાઈ લાગે કે પાવી આમ તો જાણે છે પાવ તમાર તો નહીં જવાનું કોઈ જવું નહીં જવા દેવાય નહીં ઓરવા જતા રહેતા ને પમદાર તો ઓરવા તો જો તો પણ ખબર પડી છે ને ડોશી ને ડોશી જ ના પાડે છે વિવામ જવાની ઓ આમ તો ના જ જવા હું તો કહું અને બરોબર છે ચડાવાય જરૂરી છે હાલ તો હું કહું છું હા. આ તો તમે પોચા પડો છો ના કતાર તો લાકડીઓ ઉઠાવી પડાવે ચિયો મોહનતાર ખાય છે આડા મોઢો જોઉં છું હું ખાઈ જશે કાળો ભાઈ હા. કાલ રાતે બહાર જતા કો ચોય ચોય બહાર નહીં ગયો ઘેર ઊંઘી રહ્યો તો ને. તાર પેલો કોઠો બનાવવાનો હતો ને હા. તે ભોડારીને કહેતો કે તો એ ડોશીને બે જણ બહાર જોઈ ચોય બહાર નહીં ગયો લે ઘેર જ પડી રહ્યો કોઈ બોલાવા આવ્યો તો આવું કે ગામમાં એક કૂતરું બાકી નતું મેલ્યું અને તમે જ નતા એટલે એને કેવું ખબર છે હા. અમન તો બોલાવીને પાછા તો ચાની રકાબી ચાટી છીએ અમે તો કાળુ ભાઈ હા. અમે બધા આમ બેહી રહ્યા છીએ આમ પેલો નહીં તમારો ભાઈ ભગત ઓ રે ગાય ગામ પેલી ચોપડી અરે બોલ તને લઈને આયા હું કયા હાલ મને આલી કોઠો બનાવ પેલો ડાયરેક્ટ કેવાન મોટા ભાઈને હાલ દીધો કોઠો બનાવવા ચિયો મોટો ભાઈ પેલો કાળિયો બોડાડિયો ઓહો એ તો જણમ ના આવ્યાના મોટા ભાઈ થઈ જાવ હોય એવી તો ઓર્ડર કરતા છીએ પાછા તાનપણા પાથરાઈ રહ્યો એટલે મગન હા? તને ખબર નહીં હો અમે તો ઉપર જ પડ્યા હતા કાળુ હા હું વાત કરું કે આ શંભુભા નહીં આપડે શી શંભુબા એટલે કોઈ સરપંચ ઓ ભગત આમાં કાળું નામ લખો પેલું કાળું નું તમારા ભાઈ છે પેલા પેલો ભગત હળમસા થોડું બોલો એ મેઢિયો છે મેઢિયો અને ભોડાર હોભળો ના અને આ પેલો નહીં ગટુ પેલા નેચલે વાહના ઓ ઘટુ ઈવાનું લસી દીધું અને કાળું હા. રહી જતું હતું ને હા. તે પેલા અમરાજીનું એ લસી દીધું અને ટેબાડો વાહ નેચાળો વાહ અને વચલે વાહ રે ને હા. એક ટાબડિયું નું નામ નહીં બાકી મેલ્યું અમારું નામ તો ચોઈ લખ અમે તો વહવાય ખરા કે અને તારું તમારા છોકરાનું એ નામ નહીં લસ્યું પણ હાલ તો તને કીધું અમારું નામ તો ના લખ કે અને કાળું હા.
ઈ માં બધું એ તો વાત સાચી છે બરોબર અને કાળું હા. મને તો ના રેવડાવવાનું ને તે ઊભો થઈ ગયો તરત એ બોડાર અને ભગતરા આમ તરત તું કાળું નામ લખ એવો દાડા કાંઈ ભગત રવા દે અવસર બગાડશો નહીં તેમ પછી ક્યાં માંડે બોડાના એ બોડાર નામ લખજે આપણો કાળુનું તારું નામ લખવા જા ને કાળો ને એવું જ બોલપેન બંધ પડી એટલો સહી પટી થઈ એટલે ચોય બીજા ગામમાં બોલ પેનો જ નથી મળતી. હું બોલપેનો ગમમાં ભગત શેઠ વિનાગઢ જઈને આવ્યો પણ એક બોલપેન ના મળી પણ વિનેગર જવાની ચો જરૂર હતી, મારા ઘેર આવ્યો હોત ને 70 બોલ પેનો આલો હોત. પણ કાળું તને ખબર તો નહીં પડતી તાર ઘેર આવે તો તારું નામ લખવું પડે એ તો કઉ છું તાણ ઈવન નામ ના લખો હોય ને એટલે આ બધો બોનો એ રમ બોડાડ્યો સહી પી જાય એવો છે તને ખબર નહીં નામ લખવા માટે તો. વાત તો સાચી છે એટલે હું કહું છું અમે તો મોહનથાળ ખાવા જવાના છીએ તારા બાન છે મોહનથાળ ખાવા જતા નહીં ને કોઈ હરખાઈ નહીં આવે જો મગન તને ખબર છે એ ગામમાં કોઈને રાગ રવા દે હે ભાઈઓ નહીં જ રહેવા દે તો કે અને જો વિવાહ હોય ને પેલો પાકી જાય છે ઈ કાન તો એ ઢકાબીઓ ચાટવા મળી અને પેલી બિસ્ટોલો ખેંચવા મળી એટલે પોકી જાય છે. બિસ્ટોલો હું વાત કરું રાતી પેલી ભગત નહીં ભગત 20 વાળી લઈને આલ્યો કે લો સરપંચ પીવો અને તમારે તો ઘેર વાયરા જતા હતા કદી અમારા છોકરાને તો 2 વાળી ચોકલેટ ખવડાવતો નહીં અને 20 વાળી આલે છે. તાણ આ પેલો ભોડા રે બબે અંગાત ઝાપટાવો આમ મફત નું તો ચમ ના પીવે ગાડા પોપા ચંગાત પીવે એવો છે. મગન હું કઉ છું પાછા જમણવાળા જો ના ચમ મજા નહીં આવે જવા તો મારે તો કંકુતરી આવી છે જવું પડે કંકુતરો બંકુતરો બારી કૂટજો જવું જ પડે કે મારે તો પછી કેતા ને કાળું એ કીધું નતું. જબરજસ્ત ગરમ થઈ છે સૌ હવે રે ને ડખા જ થશી બરોબર ચડાવશે મને ના ને તો ઘેર જવા દે આ ઢોરવા હજુ ભરવા આયા નહીં. હા સકલાલ શું છે ભગત? બોલો. બે દાડાથી કોઈક મૂડમાં જોરદાર લેખો તમે તો ભગત. મૂળ તો હોય તો ઘેર અવસર આવ્યો છે એટલે ના વાત સાચી પહેલી વાર કોઈ આવ્યો છે કે બાબા તમારે તો પેલો જ આ વખત વિવાદી થઈ ગયા હોતે. હા વિવાદી થઈ ગયા ને તમે તો બા. ઓહો અને એક વાત કહું ભગત બોલો તમે તાર બોલો નહીં તારો ભાઈ કાળો સન કોક મારું કરી રહ્યો હતો મન વાત સાંભળી હતી મેં તો. હા તાર શું કર્યું તમે એવું તો કને શું કાને તું એ સગલાલ અમે કોઈ કર્યું જ નહીં પણ એક આટલી ભૂલ થઈ જઈ છે. હું ભૂલતી એટલી તો ભાઈ ખાલી ખબર હે કંકુતું નામ લખ્યું નહીં યાર. એ ભગત આટલી ભૂલ ભાઈ તું તો મૂર્ખો એ કોઈ ખબર તાર એટલે ભાઈનું નામ ભૂલાય ગોડા ભૂલી ગયો એનું પણ અમે કયો તાર ભાઈનું નામ તો સૌથી પહેલા આવે મથાળામાં. સાચી વાત છે ભૂલ ને આકરી જ મગજમાંથી અને ખબર ના હોય ને તો કહું હમણાં હું મળ્યો તો બે તો હાથમાં હતો ને તઈ ખબર તો ધારીઓ હળાવા જો કોણ તાર એનો બરોબર રાખતો નહીં તઈ મારી ઉલાડી મેં રહેતા સાચું કે તાર તો ગોડો છે વરાઈ તને ઉલાડી મેલશે અવસરમાં અધૂરો રહીએ છોકરો પહેલા વગર રહ. સાચી વાત છે. હા તું જા ઘેર હું જઉં તાર અલે આવી ભૂલ કરાય ગોડા પણ કીધું ખા ભૂલ થઈ જાય એ થઈ જાય એક વખત ભૂલ થાય ને તો હા. ભગવાન માફ કર સગલાલ આ તો ખબર હે લગીને અવસર થાય એટલે બોલતો નહીં આ ના આવે ને એક મારે તેલ મારે આ હું તાન થોડું કાંઈક અગળવા જવાનું હોય અને કેવું કહી દેજો ભેગો થાય તો હા. કે ભગતે કીધું તો આવી તો લડવો તો પણ લડવાની વાત ઓમાં નહીં આ અવસર તારો છે ગોડા તારા બધું હંભીને રાખવું પડે એ તો તું એવું કરે કાપી નાખે તો બધું કોણ આવશે આ ભાઈએ ભાઈને બેને મારે એ વાતો થઈ ભાઈ. નહીં જો કાગળવા તઈ દાજી પાછળ પડશું વાત કરો તે પણ એ આપો આપણ છો ને આ પાડે છે નોમ ની વાત છે નોમ તો લખવું પડે કે પણ- આગળ વાળે જોવો તો આ ભાઈ નોમ જ એક નહીં નહીં એક વખત નહીં સો વખત કીધું હોય હા. કે ભૂલ થઈ જઈએ પછી તો એને નામ આવું હોય તો ઘેર પડી રે મારે હું તાન થોડું કઈ તેરીને લઈ જાઉં વાત કરો કના હું આગળ કરી તું માં હું આગળ ના કરતો આ તો ખાલી ઓમ કરે હાથ કરી ઓવા નકા તો કાળું નહીં સગન છે ભાઈને ખબર નહીં કે ભગત કેવો છે રાતે રાત બધા બારી કૂટવું હોય એ ભાઈ વાત તમારી સાચી છે પણ કોઈક નિરાકરણ લાવજો નકા આ તારો છોકરો પડી રહ્યો નિરાકરણ આવી ગયું ને જોઈ નહીં આવી ગયું હા હવે પડી રે અમે હાલો અમે તો આવશું હો આજ તમે આવી જજો ખાવા તમે તાર તાર અમારું યુવામ ખાઈ જાવ છોકરાનું યુવામ અમે ક્યાં લઈ આવીએ અને આજે ચલ્લો કરજો પાછા ચાલો તો